मंदहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। श्री ठाकुर जी महाराज की जय। कथा वार्ता સાંભળનારા બધા જ ભક્તોને ખૂબ ભાવથી જય શ્રી સ્વામિનારાયણ। શ્રી હરિચરિત્રામૃત સાગર પુર 11મો તરંગ 50મો સદગુરુ આધારાનંદ સ્વામી આ તરંગમાં ભગવાન શ્રી હરિ જૂનાગઢમાં બ્રાહ્મણોની આગળ પોતાના જન્મની પ્રાગટ્યની કથા કહી પોતાનું બ્રહ્મત્વ રજૂ કર્યું અને હવે પોતાના સદગુરુનો પરિચય આપે છે। શ્રી હરિ શ્રીમુખે પોતાના ગુરુદેવને યાદ કરે છે। સ્વામી વર્ણન કરતા ગ્રંથની શરૂઆતમાં લખે છે, શ્રી હરિ ફેર બોલત ભયે વિપ્ર પ્રતીતે હે બાત, શ્રી હરિ ફેર બોલત ભયે વિપ્ર પ્રતીતે હે બાત, फेर बोलत भये विप्र प्रतीते हे बात, श्री हरि फेर बोलत भये विप्र प्रतीते हे बात, रामानंद स्वामी ताहे को सिद्ध एक मिले आत, रामानंद स्वामी ताहि को सिद्ध एक मिले आत, रामानंद स्वामी ताहि को सिद्ध एक मिले एक आत, रामानंद स्वामी ताहि को सिद्ध एक मिले आत, आत्मानंद સુર હે ધાર, આત્માનંદ મુનિ નામ હે સિદ્ધ સુર હે ધાર, આત્માનંદ મુનિ નામ હે સિદ્ધ સુર હે ધાર, સિંધુ તટ ગોપનાથ હે તિહા કે ગોપના
तट गोपनाथ हे यहाँ के रहे उदार। भगवान श्री हरिये ते सर्वे विप्रोनी आगळ फरीने वात कही। अमारा गुरुदेव रामानंद स्वामी तेओने गिरनारमा एक सिद्ध मळ्या। ते सिद्धनु नाम आत्मानंद स्वामी हतु। अति उदार स्वभावना आत्मानंद स्वामी दरिया कांठे आवेला गोपनाथ नामना स्थानमा रहता हता। सर्वोपरि भगवान श्री हरि पोते प्रगट पुरुषोत्तम नारायण छे, तेम छता माथे मोटा सद्गुरुओं ने राख्या छे। यावत जीवन महाराजे जे जे कार्यो कर्या तमाम कार्यों मा पोताना गुरुदेव ने प्रभुए आगळ राख्या छे। साचो संत साचो भक्त ए छे जे पोताना भगवान ने पोताना सद्गुरु ने आगळ राखे। सागर मा ज्यां ज्यां वात आवे छे त्यां आपणे आवी अनेक वातो सांभळी। आजे अद्भुत वात आवे छे। आपणे पण चालू प्रसंग मा चालू समय मा आपणा आदि गुरुदेव मुक्तानंद स्वामी एमना पावन प्रागट्य पर्वे केवी भक्तो भक्ति करी रह्या छे। आजे लोयाधाम परिवार मा देश विदेश मा घरे घरे मुक्तानंद स्वामीना गुणानु वात थई रह्या छे। स्वामीना चरित्रोनु चिंतन थई रह्यु छे। घर सभामां स्वामीना चरित्रोनी कथा वार्ता हरि भक्तो करी रह्या छे। वाला भक्तो कहेवाय छे ने बाप रूठे तो मां मनावे। भगवत पाद रामानुजाचार्य जीए पण एक बहु मोटो सिद्धांत आप्यो छे। रामानुजाचार्य द्वारा स्थापित संप्रदाय नु नाम छे श्री संप्रदाय। श्री एटले लक्ष्मीजी। सा माटे एमने लक्ष्मीजी ने खूब स्थान आप्यु। भगवत पाद रामानुजाचार्य जी मानता हता भगवान सुधी सीधा पहोंचवू ए सामान्य जीव माटे असंभव जेवू छे। ये तो भगवान ने वाहला कोई महामुक्त होइने एनी जो कृपा मिली जाए ने तो भगवान नी कृपा नो पात्र बने। लक्ष्मी जी नी कृपा विना भगवान सुधी न पहुंचाय। वैष्णव कहे छे राधिका जी नी कृपा विना भगवान सुधी न पहुंचाय। रामानंदी लोको कहे छे हनुमान जी नी कृपा विना भगवान राम सुधी न पहुंचाय। अने भगवान स्वामीनारायण पण कहे छे एकांतिक सत्पुरुषनी कृपा विना क्यारेय पण भगवान सुधी जीव पोताना बळे नथी पहोंची शकतो। आओ भगवान श्रीहरि जूनागढ़मां वात करे छे। आत्मानंद स्वामी अति उदार हता। गोपनाथ दरिया कांठे जे आवेलू छे त्यां रहता। चातुर्वेदी मोढ ज्ञातिना विप्र हता। तेवो पोतानी साथे कोई सेवक के मानस राखता नहीं। आवा परम वितरागी हता। एकाकी फरता। साचा संत एवा वितरागी हता। कोई सेवक न राखता। तेमनु प्रथमनु नाम एटले के पूर्वाश्रमनु नाम विश्वंभर भट्ट हतु। पछी तो महान संत बन्या। त्यार पछी आत्मानंद मुनि तरीके ख्यात बन्या। तेमने गोपी भट्ट नामे एक पुत्र हता। अने ते गोपी भट्ट ने त्रण पुत्र हता। ते घणा सारा सहुने सुखरूप थाय एवा हरिभक्त थया। जेमा रघुनाथ लालजी अने जीवराम एवा ए त्रण तेमना पुत्र हता। गोपी भट्ट ने एक पुत्री हती। तेने पण घणो सारो सत्संग थयो हतो। गोपी भट्टनी पुत्रीनो पुत्र घणो भारे हरिभक्त हतो। तेनु नाम मोनजी हतो। ते सारो दृढ़ सत्संग वालो अने घणो शांत स्वभावनो गुणवान हतो। गोपी भट्ट ने बीजी दीकरी हती।
તેને પણ સત્સંગ ઘણો સારો હતો. તે બીજી દીકરીના જે દીકરાઓ થયા તે પણ ઘણા સારા સત્સંગી હતા. તેમાં એકનું નામ દયાળજી હતું. તે પાક્કા હરિભક્ત હતા. દામનગર ગામમાં રહેતા તે સહુમાં સુપ્રસિદ્ધ હરિભક્ત હતા. ગોપી ભટ્ટનું બીજું બધું કુટુંબ પણ સારું સત્સંગી હતું. ભગવાન શ્રીહરિ પોતાના સદગુરુનો પરિચય આપી જૂનાગઢના બ્રાહ્મણોને કહેવા માગે છે, અમારા ગુરુ, અમારા પર ગુરુ, અમારા દાદા ગુરુ આ બધા સમર્થ આવા સિદ્ધો હતા અને આ જૂનાગઢમાં આવીને એમણે તપશ્ચર્યાઓ કરી છે. પોતાના બ્રાહ્મણત્વનો પરિચય આપી ભગવાન શ્રીહરિએ બ્રાહ્મણોને ભાવ પ્રગટ કરાવ્યો છે. આત્માનંદ સ્વામીની સિદ્ધિ કેવી હતી એની વાત સાંભળીએ. મહારાજ વર્ણન કરે છે, તે વિશ્વંભર ભટ્ટ તો જન્મથી જ અતિ મોટા સિદ્ધ હતા. તેઓ મનમાં જેવું ધારતા તેવું પ્રગટ કાર્ય સામે દેખાતું. સુખદેવજી કરતા પણ ચઢિયાતા મોટા સિદ્ધ હતા. શબ્દ સાંભળો, ભગવાન શ્રીહરિએ આત્માનંદ સ્વામીને કેવા મહાન સિદ્ધ કહ્યા. ઘણું કરીને તેઓ કોઈ રીતે ઓળખે નહીં તે માટે ગુપ્તપણે રહીને ઘણું વિચરતા. કેવી સરસ વાત છે. આવા મોટા સિદ્ધ હોવા છતાં પોતાનો પ્રભાવ છુપાવીને રાખતા. પોતાનો જે પ્રતાપ તેમને તેઓ ગુપચુપ દબાવી રાખતા. પોતાનો પ્રતાપ દબાવી રાખતા, પોતાનો પ્રભાવ છુપાવી રાખતા. આજના સમાજે બહુ શીખવા જેવું છે. આજે આપણે જ્યાં જઈએ ત્યાં પ્રભાવ પાડવા માટે મહેનત કરીએ છીએ. આજનો માણસ સારા બનવા કરતા સારા દેખાવામાં એને વધારે રસ છે. કળિયુગનું આ નાના વાક્યમાં આખું ચિત્ર સ્પષ્ટ થઈ આવે છે. આજના માણસને સિદ્ધિમાં નહીં પ્રસિદ્ધિમાં જ માલ મનાય છે. ભગવાનના સાચા સંત, ભગવાનના મોટા સંતો આ બધાના જીવનમાં એક મહાન સદગુણ દેખાય પોતાનો પ્રભાવ છુપાવીને વર્તે. આટાટોપ, આડંબર, દંભ, પાખંડ એનાથી દૂર હોય. આત્માનંદ સ્વામી માય સદગુણ હતો. અરે રામાનંદ સ્વામી એમાં પણ આવો દિવ્ય સાધુ ભાવ અખંડિત દેખાયો છે. અરે પોતે પરબ્રહ્મ ભગવાન પુરુષોત્તમ નારાયણ શ્રીહરિ સ્વયં સાક્ષાત હતા, તેમ છતાં મહારાજે પોતાનું ઐશ્વર્ય દબાવીને રાખ્યું છે. કોઈ મુમુક્ષુ હોય, કોઈ પાત્ર હોય, કોઈ ઉત્તમ જીવ હોય ત્યાં રજૂ કરતા, બાકી તો એવા મનુષ્ય ચરિત્ર મહારાજે કર્યા છે ને, ભલ ભલાનો નિશ્ચય ડગમગી ગયો ને તૂટી ગયો. તમે ગઢડામાં નજર કરો, આખું ગઢપુર સત્સંગી ન થઈ શક્યું. એ તો દાદા ખાચર જેવા હતા, હરજી ઠક્કર જેવા હતા. માટે વહાલા ભક્તો, આત્માનંદ સ્વામી કેવા સિદ્ધ હતા. સત્સંગમાં ઘણી બધી વાતો પ્રસિદ્ધ છે. વિહારીલાલજી મહારાજે હરિલામૃત ગ્રંથમાં ઘણા ચરિત્રો લખ્યા છે. સાગરમાં પણ આવે છે, અન્ય ગ્રંથોમાં પણ આવે છે. સ્વામીના એક શિષ્ય હતા, એનું નામ હતું વિઠ્ઠલ. નવયુવાન હતા, લગ્ન થયા, એક દીકરો થયો. દીકરો થતાની સાથે દીકરાની મા મરી ગયા. સંસારીને આનાથી મોટું કયું દુઃખ હોઈ શકે. એક બાજુ નાનો પુત્ર છે એની ચિંતા છે, અને બીજી બાજુએ પુત્રની રખેવાળ મા મરી ગઈ છે એની મોટી ચિંતા છે. આવી ભયંકર ચિંતામાં સપડાયા પછી વિઠ્ઠલને થયું, શું કરું. બસ જીવનમાં દુઃખ આવે ને ત્યારે ભગવાન કે ભગવાનના સંત, સુરપુર નરપુર નાગપુર એ તિન મે સુખ નાહી, સુરપુર નરપુર નાગપુર એ તિન મે સુખ નાહી, સુખ યા હરિ ચરણ મે યા સંતન કે માહી, યા સંતન કે માહી.
आत्मानंद स्वामी पास आवी आ विठ्ठल चौधार आंसुए रड़वा लाग्या। स्वामी जारे दुख जाण्यु दया मूर्ति करुणा सिंधु आत्मानंद स्वामी पण दुख ने पामी गया। दीकरानो जन्म थाय मां मरी गया होय ए दीकरानु केटलू दुख एना पितानु पण केटलू बधु दुख समझी शकाय। स्वामीए कह्युं विठ्ठल चिंता दीकराने उछेरवानी छे ने दीकराने धवरावानी छे ने तू धवरावजे। विठ्ठल अचंभामां पड़ी गया। अरे स्वामी आ संसारनी रीत आप सन्यासी छो न जाणता हो ये तो एनी मां धवरावी सके। अने आत्मानंद स्वामी कहे अमारा आशीर्वाद छे तू धवरावजे तू पितानु पण काम करीश अने मानु पण काम करीश। इतिहास कहे छे पिताना शरीरमां दूध आव्युं छे अने दीकराने स्तनपान करावी। विठ्ठलने पण एटलू आश्चर्य थयुं असंभव हतुं आ कई संभव छे आवा आत्मानंद स्वामी हता। विठ्ठलने थयुं दीकरो समजणो थयो ने त्यारथी एने रोज उपदेश आपे बेटा बस हवे मारुं जीवन मारा सद्गुरुने समर्पित करी देवुं छे। तू मोटो थई जा तू समजणो थई जा तारी जवाबदारी उपाड़ी ले एटले आ संसार मारा माटे तो असार छे। पिताની વાતે કરીને દીકરાને પણ વૈરાગ્યનો રંગ ચડી ગયો। દીકરાએ પણ સમજણો થતા કહ્યું કે પપ્પા મારે સંસારના ખાડામાં નથી પડવું મારે પણ સંત બની સદગુરુની સેવા કરવી છે। બાપ અને દીકરો બંને સાધુ થવા આવે આત્માનંદ સ્વામી બંનેને દીક્ષા આપી નામ પાડી દે તમે વિઠ્ઠલાનંદ અને તમે બાલાનંદ તમે બંને ગુરુ ચેલો ને તમે ગામડા ફરો ને લોકોને સત્સંગ કરાવો લો। હા લોઢવા ગામની અંદર વિઠ્ઠલાનંદ બાલાનંદની વાત આપણા શાસ્ત્રોમાં કેવી છે? અરે એક બે નહીં આત્માનંદ સ્વામી જબરજસ્ત સિદ્ધ હતા એવા સિદ્ધ હતા વાત ના પૂછો। આવો થોડી વાતો વાંચી લઈએ। મહારાજ એમ કહે છે અમારા ગુરુદેવના ગુરુદેવ એટલે કે આત્માનંદ સ્વામી આપ મે રહે પ્રતાપહી જેતો ગુપચુપ કર રખે સબ તેતો। તમારે પણ જીવનમાં ખરેખર સુખી થવું હોય ને તમારે આસપાસ સારા મિત્રો સાચા મિત્રો ભેગા કરવા હોય ને તો ધ બેસ્ટ ટેકનિક શું છે? તમે તમારા ઐશ્વર્યને છુપાવીને રહો। તમારી પાસે જા જા પૈસા છે બહુ દેખાડો કરશો ને ખોટા મિત્રો ભેગા થશે। તન મન અને ધન ઢાંકીને રહેવાનું હોય એને ઢાંકવાનું હોય એને ખુલ્લું ન કરવાનું હોય। તનને ખુલ્લું કરે એના ઉપર લોકોની નજર બગડે છે મનને ખુલ્લું કરે એના ઉપર પણ લોકોની નજર બગડે છે અને ધનને ખુલ્લું કરે એના ઉપર પણ લોકોની નજર બગડે છે। ગમે ત્યાં મન ખુલ્લું ન કરાય ગમે ત્યાં ધન ખુલ્લું ન કરાય આજનો માણસ દર્શનમાં નહીં પ્રદર્શનમાં માનતો થયો છે। આજનો માણસ સિદ્ધિમાં નહીં એને પ્રસિદ્ધિમાં જ માલ મનાય છે। આજના માણસને સારા થવામાં નહીં સારા દેખાવામાં હું સારો દેખાવું મારું સ્ટેટસ કંઈક દેખાવું જોઈએ સમાજમાં એના માટે ખોટું કરે ખોટું બોલે ખોટું બોલાવડાવે ખોટું દેખાડે ખોટો દેખાવડાવે ખોટો આટા ટોપ કરે અરે કેવું કેવું પાખંડ ચાલતું હોય। માફ કરજો આપણે ભગવાનના ભક્ત છીએ ને આપણામાં જે હોય ને એના કરતાં 5% ઓછું દેખાડીએ એ પણ સમય આવે તો બાકી તો આપણે આપણું જ્ઞાન આપણા કલ્યાણ માટે વાપરીએ ને તો કરોડોનું કલ્યાણ એની મેતે થવાનું જે ભગવાન સ્વામિનારાયણની રીત હતી જે મુક્તાનંદ સ્વામીને ગોપાળાનંદ સ્વામીની રીત હતી। મુક્તાનંદ સ્વામી એટલે કેવા અનંત કોટી બ્રહ્માંડના ભગવાન થાય એવા પણ દાસના દાસ થઈને આ સત્સંગમાં રહ્યા। અરે ગોપાળાનંદ સ્વામીની કેવી વાતો ગ્રહણની ગતિ બદલે તમે વિચાર તો કરો ગ્રહણની ગતિ બદલે ગોપાળાનંદ સ્વામીનું ઐશ્વર્ય। મરેલા વ્યક્તિને જીવતા કરે સ્વામીના પરચાઓ આપણે જાણીએ છીએ બધું અસંભવ સ્વામી પધારે એટલે સંભવ થવા લાગે તેમ છતાં એ ગોપાળાનંદ સ્વામી ભગવાન શ્રીહરિના કિંકર અનન્ય દાસ બનીને ભગવાન શ્રીહરિના ચરણારવિંદની ધૂળ બનીને રહેતા। વંદન કરીએ એવા મહાપુરુષોને। વચનામૃતમાં મહારાજ એમ કહે અહંકારને વશ થઈ જેને તેને
दुखवतो फरे ने तो गर्वगंजन एवा भगवान एने सहन नथी करी सकता। आजनो मानस होई कशु नहीं अने अभिमान एटलु बधु आवे अने अटंट बनी केटला संतो भक्तनो द्रोह करे आपणे जाणीए छीए शुं थाय। ए द्रोहे करीने थोड़ू घणू तप कर्यु होय भजन कर्यु होय ने ए पण बधुं पाणीमां जाय पछी भगवान गम्मे तेना द्वारा एना अहंकार ने तोड़ावे छे। डोंगरेजी महाराज कहता जीवने जाहिर थवू बहु गमे छे। जीवमां पड़ेली आ वासना ने आसक्ति छे ने जाहिर थवू गमे, एनुं नाम आवे गमे। ई पुस्तक होय तो पुस्तक, कपड़ा होय तो कपड़ा, बधी जग्याए पोतानुं नाम, पोतानी जाहेरात करतो ज रहे। जीवने जाहिर थवू गमे छे अने जगदीश भगवान ने छुपावू बहु गमे छे। तमे जो आपणा शरीरमां बैठा छे, घरमां घर, એમાં પાછું ઘર અને એમાં બેઠા દામોદર, હવે ક્યાં શોધવા જાવ વિચારો, અંદર જ બેઠા છે, કોઈને મળતા નથી બોલો। જીવને જાહેર થવું ગમે છે અને જગતના તારણહાર જગદીશને છુપાવવું બહુ ગમે છે। અંતઃ પ્રવિષ્ટઃ શાસ્તા જનાનામ સર્વાત્મા, વેદોએ પણ કહ્યું અંતર્યામી બનીને અણોરણીયાન મહતો મહીયાન। માટે આત્માનંદ સ્વામી અતિ સમર્થ હતા, તેમ છતાં સામર્થ્યને ઢાંકીને રહેતા, કોઈક જાણી જાય તો ત્યાંથી ગુપચુપ નીકળી જતા, પોતાનો પ્રતાપ દબાવીને રાખતા, કોઈ જાણી ન જાય તેવી રીતે વર્તતા, ક્યારેક કંઈક પ્રતાપ જણાવી દેતા। પોતે મહાન સમર્થ હતા, તેમના જે શિષ્યો થયા તેમને પણ ગોરખનાથના જેવા સિદ્ધ કરી દીધા હતા। સ્વામી તો સમર્થ હતા, એમના પ્રતાપે એમના શિષ્યો પણ એવા સમર્થ બન્યા હતા। તેમના શિષ્યો જે બીજા ચારે વર્ણના બાઈભાઈ હતા તે બધાને ષટ ચક્રની ધારણા શીખવતા હતા। અષ્ટાંગ યોગ સાધ્યા વિના ધારણા શીખવી દેતા। અષ્ટાંગ યોગ હમણાં વચનામૃતમાં વાત આવી હતી ને કહૂટમાં, યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ। ષટચક્ર એટલે શું? જુઓ, તેમની વાતને ગુપચુપ છુપાવી રાખતા તેમના ઉપર તેઓ ઘણા રાજી થતા। સ્વામી આટલું બધું ઐશ્વર્ય શિષ્યોને આપતા એને પણ ભલામણ કરતા કે તમે જાહેરાત ન કરતા, અને જે આ વાતને બહુ જાહેર ન કરે એના ઉપર રાજી થતા, અને જે સ્વામીના ઐશ્વર્યની વાતો ઘણા લોકોને કરે ને એના ઉપર સ્વામી રાજી ન થતા। દરેક મહાપુરુષોની રીત અલગ અલગ હોય છે। કોઈ શિષ્ય જો લોકોમાં દેખાવ કરે તો તરત તેમાંથી પ્રતાપને ખેંચી લેતા, તેઓ અતિ સમર્થ હતા। અને કોઈક સાંભળવા જેવું છે, કોઈક ધર્મહીન માણસ હોય તો તેને ઓળખી લેતા, જે ધર્મ ન રાખતા હોય તેમને ધારણા ટકતી નથી તેવા લોકોને આત્માનંદ સ્વામી પોતાનો પ્રકટ પ્રતાપ તરત દેખાડતા હતા। અર્થાત ધર્મ નિયમ ન રાખે તેનું ધારણારૂપ ઐશ્વર્ય સ્વામી ખેંચી લેતા હતા। સ્વામીના શિષ્ય હોય, સ્વામીએ કૃપા કરી હોય, સ્વામીએ ઐશ્વર્ય આપ્યું હોય, તેમ છતાં એમાંથી ધર્મ જાય ને એટલે સ્વામીને લાગે કે હવે આ ધતિંગ કરશે, ધર્મ વિનાનો વ્યક્તિ ધતિંગ કરે, ઢોંગ કરે, એના કરતા વધારે સારું છે એનું ઐશ્વર્ય ખેંચી લઈએ। મહારાજ પણ શું કરતા, સિંધ દેશમાં સત્સંગ કરાવવા માટે શેખ મિયાજીને મહારાજે કહ્યું, જાઓ તમે, પણ મહારાજ ચમત્કાર વિના નમસ્કાર કેમ કરે લોકો, અમે ચમત્કાર આપીએ, તમારી દાઢીમાં ઐશ્વર્ય મૂકેલો, તમે દેખ મેરી દાઢી બોલશો એટલે સમાધિ। વિજ્ઞાન ગમે એટલું આગળ જશે પણ દાઢીમાં આવો કંઈક ચમત્કાર વિજ્ઞાને મૂક્યો હોય સાંભળું તમે કોઈ દિવસ? શું ભગવાન સ્વામિનારાયણે ઐશ્વર્ય બતાવ્યા છે, એટલે તો કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સમર્થ કહીએ છીએ। દાઢીમાં સમાધિ મૂકી, દેખ મેરી દાઢી આટલું બોલશો એટલે સમાધિ। શેખ મિયાને દાઢી મોટી, ભગવાનના ભગત પણ એવા ભડકાદાર ચાંદલો કરે, વાણી પણ એવી ઓજસ્વી, શરીર પણ એવું કદાવર, પણ મહારાજે ટકોર કરી, શેખજી સુન લીજીએ, જતા જતા ધ્યાન રાખજો,
અમે ઐશ્વર્ય આપ્યું છે સત્સંગ કરાવવા, કોઈકનું કલ્યાણ કરવા માટે ભૂલી ન જશો. બહેનોના હાથની રસોઈ જમતા નહીં, મહારાજે નિયમ આપ્યા. બહેનો ને સમાધિ કરાવતા નહીં, મહારાજે નિયમ આપ્યા. તમે ઐશ્વર્ય બતાવશો, સમાધિ કરાવશો, લોકોને ચમત્કાર દેખાડશો, લાઈનો લાગશે, તમને ભગવાન માનશે, સોના ચાંદીના ઘરેણા આપશે. ભગવાનની જેમ સોના ચાંદીના ઘરેણા પહેરશો નહીં, પૂજાશો નહીં. ભગવાન સ્વામિનારાયણ લીટી દોરી, પણ શેખજી એક પછી એક આ બધી લીટી ભૂલી ગયા. ઐશ્વર્ય મળી ગયું ને, મહારાજે ચપટી વગાડી બધું ઐશ્વર્ય પાછું લઈ લીધું. વિચાર તો કરો, ભગવાન શ્રીહરિની રીત હતી. ધર્મ વિનાનો વ્યક્તિ એની પાસે ઐશ્વર્ય છે ને, એનાથી અનેકનું કલ્યાણ બગડે છે, અનેકનું કલ્યાણ બગડે છે. એટલે તો શિક્ષાપત્રી જેવા ધર્મ ગ્રંથમાં મહારાજે આજ્ઞા કરી, કલમ લખી, આસુરી જીવને આ શિક્ષાપત્રી આપવી પણ નહીં. ધર્મ ગ્રંથ આપવો ને ધર્મ વિનાના માણસને, એ પણ પાપ છે. તો ઐશ્વર્યની તો વાત જ શું કરવી. અને વાત સાચી છે, સાગરમાં તો અનેક વાર વાત આવી છે, ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય મહારાજને આ ચાર સ્થાપિત કરવા માટે જ અક્ષરધામમાંથી આવવું પડ્યું હતું. આ ચાર સદગુણો લુપ્ત બન્યા હતા. ધર્મ હતો વાણીમાં, ભક્તિ હતી દેખાડવા પૂરતી, જ્ઞાન હતું લોકોને છેતરવા માટે, વૈરાગ્ય હતો આડંબર માટે. ભગવાન શ્રીહરિ આવ્યા, ચારે સદગુણની સ્થાપના કરી. ભક્તિ અમૃત છે, પણ અમૃત ઝીલવા માટે પાત્ર જોઈએ, વાસણ જોઈએ, તપેલી તો જોઈએ ને. ધર્મ એ પાત્રતા આપે છે, ધર્મની પાત્રતા હોય ને એમાં ભક્તિનું અમૃત ટકે છે. એટલા માટે શિક્ષાપત્રીમાં મહારાજે બે વખત એક જ આજ્ઞા કરી, કઈ? ધર્મે સહિત ભક્તિ કરવી. ફરીવાર કહ્યું, ધર્મ વિનાની ભક્તિ ક્યારેય કરવી નહીં. થોડી ભક્તિ પણ ધર્મ સહિત છે ને કલ્યાણ કરનારી છે, પોતાનું અને અનેકનું. સિંહણનું દૂધ સોનાના પાત્રમાં ટકે છે, એમ ભક્તિરૂપી અમૃત ધર્મનિષ્ઠ વ્યક્તિમાં જ ટકે છે. મુક્તાનંદ સ્વામીએ પંચરત્ન ગ્રંથમાં પણ ભક્તિને પંખીણીની ઉપમા આપી. ભક્તિરૂપી પંખીણીને જ્ઞાન અને વૈરાગ્ય બે પાંખો છે. જ્ઞાન અને વૈરાગ્ય રૂપી બે પાંખ દ્વારા ભક્તિરૂપી પંખીણી એ ચિદાકાશ સુધી આત્માને લઈ જાય છે, અક્ષરધામ સુધી લઈ જાય છે. સત્સંગી જીવનમાં ભક્તિ એના પતિ છે ધર્મ. ભક્તિ દેવી સ્વયં કહે છે, જ્યાં ધર્મ છે ત્યાં હું રહું છું, અને ધર્મ ને ભક્તિ છે ત્યાં ધર્મનંદન ભગવાન શ્રીહરિ રહે છે. ભક્તિ ને ધર્મના પુત્ર જ્ઞાન અને વૈરાગ્ય છે, શ્રીમદ ભાગવત કહે છે. એક જ પરિવાર છે. આત્માનંદ સ્વામી કેવા સિદ્ધ હતા, જે ધારણાવાળા સાધક હતા તે સહજ ધારણા કરતા હતા. છ ચક્રને ભેદવામાં તેને પ્રયાસ પડતો જ નહીં. આત્માનંદ સ્વામીની કૃપાથી સામાન્ય માણસોને પણ આવી સિદ્ધિ મળી હતી. જે બાળકો 5 વર્ષથી ઉપરની ઉંમરના હોય તેઓ સ્વામીના પ્રતાપથી ષટચક્રને ભેદવાની ક્રિયાને જાણતા. વિચારો, આટલા નાના બાળકો જાણતા. ખરેખર ભગવાન મોટા પુરુષ પ્રગટ થાય ને ત્યારે એક દિવ્યતા ઊભી થતી હોય છે. આજે આપણા લોયાધામમાં આપણે જોઈ શકીએ છીએ. ઠાકોરજી મહારાજ, આપણા પૂજ્યપાદ ગુરુજી, આ સંતો ભક્તોના દાખલાથી તમે જુઓ, આજે નાના બાળકો, નાના પ્રીત ભગત હોય, ડેલાવરવાળા વર્જિનિયાવાળા પ્રીત ભગત હોય, નાના બાળકો, આપણા જય ભગત, નાના ઓમ ભગત, નાના બાળકો, અરે એની ક્યાં વાત કરો. આપણા તિલક ભગત, મોક્ષ સ્વામી આ બાળમંડળમાંથી જ છે ને. આખું મેકન મંડળ તમે જુઓ, કેનેડામાં, લંડનમાં નાના પ્રીત ભગત, કેવા નાના બાળકો મુક્તો જેવા છે. એના જીવન જોતા આપણને લાગે કે ધન્ય છે આ બાળકોને, જન્મ થતાની સાથે મોટા પુરુષની ગોદમાં બેસવા રમવા મળે. જન્મ થતાની સાથે જેને કથા વાર્તા, પૂજાપાઠ, ધર્મનિયમ ગળથૂથીમાં મળી ગયા.
છ ચક્ર ભેદતા. આપણને તો છ ચક્રના નામ શોધવા હોય ને તો એ ટાઈમ લાગે દાદા, મારે શોધવા પડ્યા. છ ચક્રના નામ મને જ નહોતા આવડતા. નાના બાળકો કરી શકતા. છ ચક્ર કયા કયા? મૂલાધાર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, વિશુદ્ધ અને સહસ્રાર. ષટચક્ર એની ગતિ, એમાં પ્રવેશ, એને ભેદન કરવાથી શું થાય? કોકને વિચાર તો આવે ને કે શા માટે ભેદવાનો હોય? વાલા ભક્તો, આ બધા બંધનના સ્થાનો છે. આ બધા જેટલા બંધન તૂટે ને એટલો જીવ મુક્ત બને, અને જેટલો મુક્ત બને ને એટલા એને સુખ દુઃખ હર્ષ શોક અડી જ ન શકે. અદ્ભુત આ બધી યોગશાસ્ત્રની પ્રક્રિયાઓ છે. યોગનો માર્ગ જુદો છે, સાંખ્યનો માર્ગ જુદો છે, પંચરાત્રનો માર્ગ જુદો છે, વેદાંતનો માર્ગ જુદો છે. હમણાં જ કહૂટની અંદર વાત આવી હતી, સાંખ્ય યોગ વેદાંત અને પંચરાત્ર ચાર શાસ્ત્ર કરીને ભગવાનને જાણે તો જ પૂરો જ્ઞાની છે. શું ભગવાન સ્વામિનારાયણે ચારે ચાર શાસ્ત્રોને સ્વીકારી લીધા? ચારમાં કંઈક સારું છે અને સમજતા ન આવડે, વિવેક ન હોય, બીજા શાસ્ત્રોનો અનાદર કરી નાખે, બીજા શાસ્ત્રોની સહાય ન લે, એક જ ને પકડી લે, તેમાં દોષ પણ ઉભો થાય છે. એ જ ભગવાન સ્વામિનારાયણ ચાર સદગુણ, ધર્મ, ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય એની પણ વાત કરી. બધાને એકાબીજાની અપેક્ષા છે, એક જ સદગુણને પકડે, બીજાનો અનાદર કરે, એના ઉપર પણ ભય છે. પૂજ્યપાદ ગુરુજીનું સૂત્ર યાદ રાખીએ, રિસ્પેક્ટ ઓલ, આદર સહુને આપીએ, બટ ફોલો વન, આશ્રય એકનો જ કરીએ. અને હેટ નન, અનાદર કોઈનો નહીં. અદ્ભુત વાતો છે. આત્માનંદ સ્વામીની વાત ચાલે છે ને, એક વાત કરી દઉં દાદા, કેવા સમર્થ હતા આત્માનંદ સ્વામી. આ સત્સંગમાં રામાનંદ સ્વામી, આત્માનંદ સ્વામી, કારણ કે આત્માનંદ સ્વામીના જે શિષ્યો હતા ને, એ જ બધા આ શિષ્યો રામાનંદ સ્વામીના શિષ્યો થયા, અને રામાનંદ સ્વામીના જે મુખ્ય શિષ્યો હતા ને, એ જ ભગવાન શ્રીહરિના શિષ્યો બન્યા. અને આ સંપ્રદાયની સ્થાપનામાં એ પછી મુક્તાનંદ સ્વામી હોય, મયારામ ભટ્ટ હોય, એ પછી પર્વતભાઈ હોય, અરે આ બધા, અરે માચા ખાચર હોય, આ બધા મોટા મોટા ભક્તો જે હતા ને, રામાનંદ સ્વામીના હતા. અરે એટલું નહીં, સાંભળો કથા. ભાદરા ગામમાં વલ્લભરામ જાની નામના બહુ સારા બ્રાહ્મણ દીકરો હતો નહીં, સોમનાથ મહાદેવની માનતા રાખી ભગવાન ભોળાનાથની કૃપાથી દીકરાનો જન્મ થયો. મા બાપને આનંદ થયો, નામ રાખ્યું ભોળાનાથ. કેમ? ભોળાનાથની કૃપાથી જન્મેલો એટલે નામ જ રાખ્યું ભોળાનાથ. આ ભોળાનાથના લગ્ન લેવાયા સાકરબાઈની સાથે. ભોળાનાથ અને સાકરબાઈના લગ્ન થતા હતા. વલ્લભ જાની, એમના દીકરા ભોળાનાથ, આખો પરિવાર આત્માનંદ સ્વામીનો કૃપા પાત્ર શિષ્ય પરિવાર હતો. આજે પરિવારને આનંદ એ વાતનો છે, એક ને એક દીકરો એના લગ્ન થાય છે. આત્માનંદ સ્વામીને પ્રાર્થના કરી, સ્વામી આપ આશીર્વાદ આપવા પધારો. અતિ વૈરાગી હોવા છતાં આત્માનંદ સ્વામી અત્યંત વૈરાગી હતા, વૈરાગ્ય પ્રધાન હતા. રામાનંદ સ્વામી વૈરાગ્ય અને ભક્તિ બંને પ્રધાન હતા, અને શ્રીજી મહારાજે ત્યાગ અને વૈરાગ્યનો માર્ગ થોડો મોડો પાડ્યો. મહારાજને ખબર છે, ભગવાન છે, પણ કળિયુગના બધા જીવોને સાથે રાખવા હતા ને. ત્યાગ અને વૈરાગ્યનો માર્ગ મોડો પાડ્યો, ભક્તિ અને ઉપાસનાનો માર્ગ પ્રભુએ પ્રધાન કર્યો. અતિ વૈરાગ્ય હોવા છતાં લગ્નમાં પધાર્યા, વરઘોડી આવ્યા છે, આશીર્વાદ માગ્યા છે, પગે પડ્યા છે. આત્માનંદ સ્વામી આશીર્વાદ આપ્યા, ભગવાન તમારું મંગલ કરે. અને કન્યા સામે, દીકરી સામે જોઈ આત્માનંદ સ્વામી બોલ્યા, શાસ્ત્રમાં લખાયું છે, બેટા સાકર, તું અતિ ભાગ્યશાળી છે, હું મારી દિવ્ય દ્રષ્ટિથી જોઈ શકું છું. તારા ઘરે એક નહીં, બબ્બે મોટા મોટા મુક્તો પ્રગટ થવાના છે. એમાં એક મુક્ત તો એવા છે જે ભગવાનને અખંડ ધારનારા છે. કોણ? ભાદરા ગામના સાકરબાઈના દીકરા, એ મૂળજી શર્મા, એટલે ગુણાદિતાનંદ સ્વામી.
ગુણાત્યાનંદ સ્વામી ના બીજા ભાઈ એ પણ સાધુ બનેલા નિષ્કામાનંદ સ્વામી, બંને મોટા મુક્ત હતા. એક નહીં બબ્બે મોટા મુક્ત આવશે, એમાં મોટા દીકરા તો એવા થવાના જેનો યશ સૂર્યની જેમ ચારે ચાર દિશામાં ફેલાશે. બોલતા બોલતા આત્માનંદ સ્વામી અટકી ગયા. સાકરબાઈની આંખમાંથી દડ દડ આંસુ પડવા લાગ્યા. સાકરબાઈએ કહ્યું, ગુરુદેવ આપે અમને સનાથ કરી દીધા. આત્માનંદ સ્વામી બોલ્યા, બેટા તું મારા કરતા ભાગ્યશાળી છે. સાકરબાઈને થોડું દુઃખ લાગ્યું, ગુરુદેવ આવું કેમ કહો છો? એટલા માટે કે બેટા મોટા મુક્તો તો તારે ત્યાં આવશે, એના કરતા પણ એ મુક્તોને લીધે, એ મુક્તોના પતિ અનંત કોટી બ્રહ્માંડના આધાર અક્ષરાધિપતિ સ્વયં પણ તારા ઘરે આવશે, તારા હાથની બનાવેલી રસોઈ જમશે, હું મારી દિવ્ય દ્રષ્ટિથી આ બધું જોઈ શકું છું. બોલતાની સાથે સ્વામી અટકી ગયા. હવે સ્વામીની આંખમાંથી આંસુ પડવા લાગ્યા. બધા પૂછવા લાગ્યા, ગુરુદેવ આપ કેમ રડી પડ્યા? દુઃખ એટલું જ છે, મારું શરીર વૃદ્ધ થયું છે, દેહ છોડવાનો સમય થઈ ગયો છે. જે પુરુષોત્તમ નારાયણના દર્શન તમને થશે, સેવાનો લાભ તમને મળશે, એના દર્શન મને નથી થવાના, એટલું દુઃખ છે. કહેવાનું શું? ગુણા તીતાનંદ સ્વામીનું પ્રાગટ્ય, એના આશીર્વાદ પણ કોણે આપેલા? બોલો બોલો, આત્માનંદ સ્વામીએ. ભાદરા ગામના એ બધા મુક્તો કોના શિષ્યો હતા? આત્માનંદ સ્વામીના. આત્માનંદ સ્વામી આવા સિદ્ધ હતા, સમર્થ હતા, ત્રિકાળદર્શી હતા. સરસ વાત આવે છે, જુઓ. નાના બાળકો પણ મોટી સિદ્ધિને પામ્યા હતા. એમના આશ્રિતોમાં કેવી સિદ્ધિ હતી, ચારે બાજુની વાતો થતી. તેમાં અત્યંત પ્રકાશ તેજને દેખતા ષટચક્ર ભેદીને એને દિવ્ય તેજ દેખાતું, દીકરાઓને પણ તેનાથી દુઃખ માત્રનો નાશ થઈ જતો અને તે તેજમાં સુખ આવતું તેને ભગવાનની મૂર્તિ કહેતા. બસ આવા મોટા સમર્થ સિદ્ધ હોવા છતાં તેજ સુધી પહોંચ્યા હતા, એ તેજને જ ભગવાનની મૂર્તિ માનતા હતા. જેના શિષ્યો આવા મહાન હતા એવા સમર્થ આત્માનંદ સ્વામી હતા. તેઓ ફરતા ફરતા ગિરનારમાં આવ્યા. મહાન અલમસ્ત સિદ્ધ હતા, સ્વયં અકળ હતા, તેથી કોઈના કળિયામાં આવતા નહીં. સામાન્ય માણસ એમને ક્યારે ઓળખી ન શકતો. એ તો અસાધારણ કોઈ વ્યક્તિ હોય તો જ પૂજ્ય સ્વામીને ઓળખી શકે. અને કહેવાય છે ને, મહાપુરુષને ઓળખવા માટે પોતામાં પણ કંઈક મહાપુરુષ જેવો અંશ જોઈએ. વિદ્વાનેવ જાનાતિ વિદ્વજ્જન પરિશ્રમઃ. વિદ્વાનને ઓળખવા માટે વિદ્વાન હોય તો ઓળખી શકે. આજે આપણા પિયુડા મહારાજ ડોક્ટર બન્યા છે, કોરોના વેક્સિન આપવા નીકળ્યા છે બધાને. બોલો, ડોક્ટર ઘનશ્યામ પાંડે વેક્સિન આપવા નીકળ્યા છે આજે. જુઓ તમે, સંતોએ બહુ સરસ મહારાજને આબે હૂબ ડોક્ટર બનાવ્યા છે. આજે આપણા ડોક્ટર ભક્તો, ડોક્ટર યોગેશ ભગત, ડોક્ટર પરાગ ભગત, ડોક્ટર જય ભગત, ડોક્ટર હિતેશભાઈ નડા કે ડોક્ટર જય ભગત, ડોક્ટર તેજસભાઈ, જેટલા ડોક્ટરો બધા છે ને, દર્શન કરવા જેવા છે. આબે હૂબ મહારાજનો ડ્રેસ તમે જુઓ, પેન જુઓ, સ્ટેથોસ્કોપ જુઓ. હા, પ્રિસ્ક્રિપ્શન હાથમાં રાખ્યું છે દાદા. એવા અદભુત દર્શન છે, એટલા અલૌકિક દર્શન છે ખરેખર. આ મહારાજના દર્શન કરીને તો પણ એ દવા જ લેવી ના પડે એવા મહારાજ છે. દવા કરતા દુવા મહાન છે, અને ભાવથી દર્શન કરે ને તો દુવા મળી જાય. કહેવાય છે ને, દુવા મળે ને એને પછી દવાની જરૂર હોતી નથી. જો કામ દુવા સે હોતા હૈ ઓ દવા સે હોતા નહીં, ઓર કાબિલ ગુરુ જો મિલે તો બાત ખુદા સે હોતી હૈ, તો બાત ખુદા સે હોતી હૈ. મહારાજ આજે ડોક્ટર બન્યા છે. જે કઈ ડોક્ટર ભક્તો હોય એ ઓળખી શકે કે ડોક્ટર બનવામાં કેવો દાખલો છે, મારે કેવું છે
ડોક્ટર ને સારી રીતે કોણ ઓળખી શકે? ડોક્ટર હોય તો. હવે ડોક્ટર ન હોય તો પછી કહેવાય છે ને, ઉસ્તાદ ઝાકીર હુસેન તબલાની પ્રેક્ટિસ કરતા હતા. કોઈ પૂછ્યું કેટલી કેટલા કલાક પ્રેક્ટિસ કરો, તે કે હું સમજણો થયો 5 વર્ષનો, ત્યારથી 12 કલાક પ્રેક્ટિસ કરતો હતો ત્યારે અહીંયા સુધી પહોંચ્યો. એ કે આ તબલા ટીપવામાં આટલી મહેનત કરવાની, લો ટીપવાની વાત હોય દાદા એના માટે મહેનત નથી, પણ ભાઈ એ આંગળી ડોલે અને માણસના હૈયા ડોલે આવી રીતે તબલા વગાડવા હોય ને એના માટે વાત છે. આ લોકમાં પણ એક નાની કળા સિદ્ધિ એને ઓળખવા માટે કોઈ દાદ આપે એવો વ્યક્તિ હોય તો ઓળખી શકે. અરે શ્રીજી મહારાજ પ્રગટ થયા, અનંત ઐશ્વર્યો સમાધિ પ્રકરણો દેખાડ્યા, તેમ છતાં મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, દાદા ખાચર, પર્વતભાઈ, જીવબા, લાડુબા કોક ઓળખી શક્યા? બહુ ઝાઝા લોકો નથી ઓળખી શક્યા કઈ. એટલે વાલા ભક્તો, મોટા પુરુષને, ભગવાનને, મોટા એકાંતિક ભક્તને ઓળખવા માટે આપણે ભક્ત બનવું છે. તમે ને હું સંત બનીએ ને તો સંતને ખરેખરા ઓળખી શકીએ, તમે ને હું ભક્ત બનીએ ને તો જ ખરા ભક્તને ઓળખી શકીએ, તમે ને હું મુક્ત બનીએ ને તો આપણને આ બધા મુક્તો છે ને ઓળખાવા લાગે. તેઓ ફરતા ફરતા ગિરનારમાં આવ્યા. અલમસ્ત સિદ્ધ હતા, કોઈના કળિયામાં આવેવા ન હતા, કદાચ કોઈ કંઈ પૂછે તેનો ઉત્તર પણ ન આપતા. ભગવાન બુદ્ધના જીવનમાં પણ આવું લખ્યું, આંખો જ ન ખોલતા, કોઈ સાથે વાત જ ન કરતા. કેમ? યોગ્ય વ્યક્તિ હોયને તો જ જવાબ આપતા, સુપાત્ર હોયને તો જ જવાબ આપતા. આવી રીત હતી. તેઓ નેત્રની વૃત્તિને નાસિકાના અગ્રભાગ ઉપર કેન્દ્રિત રાખતા, ક્યારેક તો આંખ ઉપરની પલકોને પણ સ્થિર કરી દેતા. વન વિચરણ દરમિયાન નીલકંઠ વર્ણી પણ આ રીતને અનુસર્યા હતા. સિદ્ધોની રીત છે, યોગીઓની રીત છે. મટકું પણ મારતા નહીં, આત્મ સ્વરૂપ સિવાય અન્ય કોઈ વસ્તુને યાદ કરતા નહીં, અખંડ આત્મા રૂપ બનીને. જંગલ મેં જોગી બસતા હૈ, કભી રોતા હૈ કભી હસતા હૈ, જંગલ મેં જોગી બસતા હૈ. સિદ્ધોનો માર્ગ, યોગીનો માર્ગ અલૌકિક અને અનોખો છે. આજે પણ એવા અલમસ્ત પુરુષો, એવા મસ્ત સિદ્ધો આજે પણ પૃથ્વી પર હોય છે, પણ એ સમાજમાં દેખાતા નથી, એ ક્યાંક ઊંડી ગુફામાં છુપાઈને બેઠા હોય છે. ભગવાન શ્રીહરિએ અતિ મોટી કરુણા કરી, એવા સિદ્ધોની ઝાંખી કરાવે, એવા સમર્થ મહાસિદ્ધની અનુભૂતિ કરાવે એવા સંતોને મહારાજે ગુફામાંથી બહાર કાઢ્યા અને સમાજની વચ્ચે રાખ્યા. આપણે જાણીએ છીએ માનસરોવર મહારાજ ગયા ને, રાજહંસોને જોયા ને, હંસ શું કામ કરે, દૂધ અને પાણીને છૂટા પાડે. મહારાજે ત્યારે સંકલ્પ કર્યો છે, આવી રીતે દૂધ અને પાણી ભેગા થઈને કોઈ ઓળખી પણ ન શકે છૂટા પાડવાની વાત ક્યાં? એવી રીતે કળિયુગમાં સત્ય અને અસત્ય, સાર અને અસાર, શુભ અને અશુભ ભેગા થઈ ગયા છે. ખબર નહીં પડે લોકોને ખોટું ક્યાં છે ને કેટલું છે, આટલી હદ સુધી મિશ્રણ થવાનું છે અને થઈ ગયું છે. તમે જાણો છો અત્યારે ઇમિટેશન, ખોટું, અસત્ય, ચારે બાજુ હદ કરી નાખી છે. આ કોરોના વાયરસની કોઈને ખબર ન હતી ક્યાંથી આવી ગયો અને કેમ આખી દુનિયામાં ફેલાઈ ગયો, તમે જુઓ તો ખરા. હજી તો આખા વર્ષ પછી એનું વાવાઝોડું શાંત થતું નથી. કળિયુગમાં આવા નવા ઉપદ્રવો નિત્ય સર્જાશે, કારણ કે અસત્યનું જોર ખૂબ વધવાનું, ખૂબ વધવાનું. પવનના યોગે કરીને અગ્નિ જેમ પ્રદીપ્ત બને છે, એવી રીતે કળિયુગના સંબંધે કરીને અધર્મ અતિ પ્રવૃદ્ધ બને છે. શાસ્ત્રમાં લખ્યું અસત્ય, અધર્મ આ બધું વધવાનું. પણ એવા સમયમાં ભગવાન શ્રીહરિએ ધર્મ ને અધર્મ, સત્ય ને અસત્ય, સાર અને અસાર,
એને છૂટા કરી શકે, ઓળખી શકે આવા હંસ નહીં, પરમહંસ જેવા સંતોને આ પૃથ્વી ઉપર પોતાની હાજરીમાં 500 પરમહંસો આપી અને સમાજમાં એ સંતોને વિચરણની આજ્ઞા આપી અને સમાજને જાગૃત કર્યો, એકાંતિક આખી ભોજ ઊભી કરી, આ કળિયુગમાં આત્યંતિક કલ્યાણનો મહામાર્ગ શરૂ કર્યો. આવો અદ્ભુત વાતો છે, થોડી વાંચી લઈએ. હજી તો ઘણી વાત છે. આત્માનંદ સ્વામી કેવા હતા? આત્મ સ્વરૂપ સિવાય અન્ય વસ્તુને યાદ કરતા નહીં. રામાનંદ સ્વામીએ તેમને દેખ્યા, તેઓ ઊંચી સ્થિતિવાળા મહાસિદ્ધ જણાયા, તેમને અતિ બળવાન જીવનમુક્ત જાણ્યા અને બુદ્ધિમાન એવા રામાનંદ સ્વામીએ તેમનો સમાગમ કર્યો. પછી રામાનંદ સ્વામી આત્માનંદ સ્વામીની સેવા કરવા ત્યાં તત્પર થયા, એટલે રોકાયા. આત્માનંદ સ્વામીએ રામાનંદ સ્વામીને નિષ્કપટ અને મુક્ષ જાણી અતિ હેતથી બધી આત્મવિદ્યા આપી. બંને તન મન એક કરીને સતત 5 વર્ષ સુધી સાથે રહ્યા. આત્માનંદ સ્વામીએ રામાનંદ સ્વામીને 6 ચક્રના બધા ભેદ બતાવી દીધા. ધીર મુનિ રામાનંદ સ્વામીએ જેટલી આત્મવિદ્યા અધ્યાત્મવિદ્યા હતી તે બધી સિદ્ધ કરી, પણ તે તેજમાં જ્યારે ભગવાનની મૂર્તિ ન દેખાણી ત્યારે તેમની મતિ સ્થિર રહી શકી નહીં. તેથી મુનિવર રામાનંદ સ્વામી તેમનાથી અત્યંત ઉદાસ થઈ ગયા અને તેમનાથી છૂટા પડી ગયા. રામાનંદ સ્વામી આત્માનંદ સ્વામીનો ત્યાગ કરી પછી તો રામાનુજાચાર્યજીને યાદ કરીને શ્રીરંગ ક્ષેત્રમાં ગયા, દિવ્યરૂપે રામાનુજાચાર્યજીએ દીક્ષા આપી. વહાલા ભક્તો, સમાધિ સુધી પહોંચ્યા હોય પણ સાકાર પરમાત્માની ઉપાસનાને ભક્તિ ન હોય તો બધું એકડા વિનાના મીંડા જેવું છે. આપણે મહારાજને પ્રગટ જાણીને ભજીએ છીએ, બસ ભક્તિને ધર્મ જીવનમાં આવ્યા ને તો બધું જ આવી ગયું. મુક્તાનંદ સ્વામીની કથામાં પણ આપણે જોયું હતું કે સ્વામીએ પણ 3 સદગુરુઓ, દ્વારકાદાસજી, કલ્યાણદાસજી, તુલસીદાસજી, આવા મોટા સમર્થ સંતો હતા, પણ તેમ છતાં પરબ્રહ્મ પરમાત્મા સુધી ન પહોંચાડી શક્યા, તો એક પછી એક ઉત્તરોત્તર ગુરુ સુધી સ્વામી જતા રહ્યા. રામાનંદ સ્વામી પછી સોરઠ પ્રદેશમાં ફરતા રહ્યા. આ બાજુ આત્માનંદ સ્વામી ગિરનારથી નીકળીને દરિયાને કાંઠે રામપરા નામે ગામ આવ્યા. ત્યાં તેમણે ભૌતિક શરીરનો ત્યાગ કર્યો. આત્માનંદ સ્વામીએ દેહને 125 વર્ષ રાખ્યો અને છેલ્લે સ્વતંત્રપણે તેનો ત્યાગ કર્યો. તેમના શિષ્ય મુક્તાનંદ અને ઝુક્તાનંદ બે હતા. સ્વામીની પાછળ બંને શિષ્યોએ પણ દેહ ત્યાગ કર્યો. તેમની આવી આશ્ચર્યકારી વાત દેખીને લોકો પરસ્પર ઘેર ઘેર તેની ચર્ચા કરવા લાગ્યા. નરનારી બધા લોકો એમ બોલતા આત્માનંદ સ્વામી અપાર સમર્થ યોગી થયા હતા. તેમના પછી રામાનંદ સ્વામી છે, તેઓ પણ આત્માનંદ સ્વામી જેવા મહાન અને સમર્થ છે. આત્માનંદ સ્વામીના શિષ્યો ધર્મમાં અડગ સ્થિતિવાળા હતા. તે બધા ભાઈઓ ઘણા ઉત્સાહથી રામાનંદ સ્વામીના શિષ્ય થયા. જો અને એ જ બધા શિષ્યો પછી ભગવાન સ્વામિનારાયણે આ સત્સંગની સ્થાપના કરી એમાં મહાન યોગદાન આપનારા બન્યા. જે જે નરનારી રામાનંદ સ્વામીને શરણે આવ્યા તે બધાને સ્વામીએ ખૂબ હેતથી સંભાળ્યા. જીવને માથે કાળ, કર્મ, માયા, યમદૂત, પાપનું મહાન દુઃખ રહ્યું છે, તે દુઃખને અતિ કરુણારસથી પૂર્ણ બહુનામી રામાનંદ સ્વામીએ માફ કરીને ટાળ્યું. જે કંઈ સાધન માત્ર કહેવાય છે તે બધા કર્મ વિનાના એક પણ નથી હોતા. માણસ જેમ જેમ મનમુખી થઈને કર્મ કરતો રહે તેમ તે કર્મે કરીને અનેક પ્રકારના કર્મના બંધન વધતા જાય છે. તે જે પરમ વિવેકી હોય તે જ જાણી શકે છે. કર્મનું બંધન મારી નાખે એવું છે. આત્માનંદ સ્વામીના શિષ્યમાં જેના હૃદયમાં પરમ વિવેક હતો તેમણે રામાનંદ સ્વામીએ કહ્યું તેમ સત્સંગ સ્વીકાર્યો. બસ માથે એકાદ સત્પુરુષ, એકાદ સદગુરુ હોવા જોઈએ. શ્રીહરિ તે વિપ્રોને કહે, જે જે મોટા ધામ કહેવાય છે તેની યાત્રા કરતા કરતા અમે આ પશ્ચિમ દેશ તરફ આવ્યા. પંચતિથિ કરતા અમે લોજપુર આવ્યા. રામાનંદ સ્વામીના સંતો એમને દૂરથી દેખ્યા તેથી તેઓ અમારી પાસે આવ્યા અને સદગુરુ રામાનંદ સ્વામીની અલૌકિક વાત કરી. તે સમયે રામાનંદ સ્વામી ભુજનગરમાં હતા, મહાન પ્રતાપી. તેઓ પછી પીપળાણા ગામ આવ્યા. પછી અમને પીપળાણા બોલાવ્યા. ઘણા જ ભાવથી અમને તેમના દર્શન આપ્યા. દેખ્યા પછી અમે બંને પરસ્પર પ્રેમથી મળ્યા, સર્વે કુશળ સમાચાર પૂછ્યા. આવી રીતે ભગવાન શ્રીહરિએ પોતે પોતાના મુખારવિંદે પોતાની જ બધી કથાનું વર્ણન કર્યું.
इति श्री सहजानंद स्वामी शिष्य सिद्धानंद मुनि विरचित श्री हरिचरितामृत सागर ना एकादश पूर्व में श्रीहरिए 84 ना प्रसंगे आत्मानंद स्वामी ने रामानंद स्वामी ने बात करी ए नामे 50मो तरंग समाप्त थयो। जूनागढ़ में एक अणधारी घटना घटवानी छे दादा, ए कथा आवे आपणे पछी लईशु। वाला भक्तो, अद्भुत वातो छे, वारे वारे कहूँ छू, आ कथा सांभळीशु ने आपणी बधी व्यथा टळी जशे, बधी व्यथा। समस्या अनेक, समाधान एक ज छे, कयुं? कथा सांभळो, कथाथी समजण आवे, समजणथी ज दुःख मात्रनो अंत थाय छे। माटे मंतव्य लखवानो आग्रह राखजो। 50मुं तरंग पूरुं थयुं। बोलो घनश्याम महाराजनी।